कृष्ण। माता की दंडवत प्रणाम। हरे कृष्णा। दंडवत प्रणाम। माता जी दंडवत प्रणाम। हरे कृष्णा। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां हृद्यन्तः स्तोयभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। भागवत सेवया भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती नैष्ठिकी। તો ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. નિત્યમ ભાગવત સેવા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ. હરે કૃષ્ણ. પ્રભુ, જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો? हरे कृष्ण माताजी। पूर्णिमा गौरांगी माताजी, आनंद प्रदा गोपालजी माताजी, जितेंद्रिय गोपेश प्रभुजी, कल्पेश परमार प्रभुजी, सुकुमप सप्तर्षि माताजी, हिरणमय केशवी माताजी, उर्मिला साधु माताजी, अमरीशनाथ कृष्णा प्रभुजी, मोनान दारिया माताजी, रतिलाल ठक्कर प्रभुजी, रमेश वासुदेव प्रभुजी, विमला व्रजरानी माताजी, व्रजरानी विनीता माताजी, जगन माता जयश्री माताजी, नैना नडियादरा माताजी, मित्रवृंदा सोमुखी माताजी, कुलवती सुदेवी माताजी, निर्मला बारोट माताजी, ललित कुमार वेद प्रभुजी, मंदाकिनी करुणा माताजी, हिरल पाठक माताजी, दर्शना भट्ट माताजी, नीतू जरीवाला माताजी, नेहल पंचाल माताजी, विशाल आहिर प्रभुजी, मोहन सिंह प्रभुजी, जिज्ञासा पित्रोड़ा माताजी, जिगीसा पटेल माताजी, जयेश डोडिया प्रभुजी, भूपेंद्र भाई प्रभुजी, सुरेश भाई प्रभुजी, उषाबेन माताजी, कोमल गौर माताजी, नैनेश करकर प्रभुजी, गौर गुरुनाथ प्रभुजी, साथी करकर माताजी, दयान्विता हरिणी माताजी, हिमांगी हरिप्रदा माताजी, राजेंद्र पधारिया प्रभुजी, अमरीश पटेल प्रभुजी, दिग्नेश त्रिवेदी प्रभुजी, अल्पा गौर माताजी, गीता प्रिया व्रजरानी माताजी અને હેતલ સોની માતાજી. ટોટલ 44 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને અભિવાદન છે. તો આજનો જે શ્લોક છે સ્કંદ 2 અધ્યાય 5 અને શ્લોક આપણો છે આજનો 42.
તો આઈ થિંક એકવાર આપણે બોલી જઈએ ને 3 વાર એનું રિપીટેશન કરીએ અને પછી આખું આપણે પારાયણ લઈશું, એના શબ્દાર્થ ને બધું લઈ અને અનુવાદ વાંચી અને આપણું આજે પારાયણ આખા અધ્યાયનું કરવાનું છે. તો જેને પણ શ્લોક બોલવા હોય 5-5 શ્લોક ના લઈ લો એક સાથે અને હેન્ડ રેઝ કરજો એટલે અમરીશ બાબુ ચેટમાં લખી નાખશે. અને તમે પણ ધ્યાન રાખજો કે કોના પછી કોનો નંબર આવે છે તો તરત સ્ટાર્ટ થઈ જાય, આપણો ટાઈમ બચી જાય અને આપણે આખા અધ્યાયના સારને આપણે સમજી શકીશું ખૂબ સરસ રીતે. તો આ રીતે કરવાનો વિચાર છે તો બધા કોઓપરેટ કરજો. भूरलोकः कल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः स्वरलोकः कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. એક મિનિટ ફરીથી બોલું છું. भूरलोकः कल्पितः पदभ्यां भूरलोकः कल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः स्वरलोकः कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. આ રીતે બોલાશે. આપણે 3 વાર રિપીટ કરીએ. भूरलोकः कल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः स्वरलोकः कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. भूरलोकः कल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः भूर्लोककल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः स्वरलोकः कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. स्वरलोककल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. भूरलोकः कल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः भूर्लोककल्पितः पदभ्यां भुवर्लोकोऽस्य नाभितः स्वरलोकः कल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. स्वरलोककल्पितो मूर्ध्ना इति वा लोककल्पना. આપણે શબ્દાર્થ લઈશું. જસ્ટ શેર કરું સ્ક્રીન. સ્ક્રીન દેખાય છે મારી? હા માતાજી. હા. તો શબ્દાર્થ લઈએ. ભૂરલોકઃ પાતાળથી માંડી પૃથ્વીલોક સુધીના બધા લોક. કલ્પિતઃ કલ્પના પર આધારિત. પદભ્યામ પગ પર સ્થિત. ભુવરલોકઃ ભુવરલોક. અસ્ય ભગવાનના વિશ્વરૂપના. વિશ્વરૂપ નાભિતઃ નાભિથી. સ્વરલોકઃ સ્વર્ગલોકથી શરૂ થનારા ઉર્ધ્વલોક.
સ્વર્ગલોકથી શરૂ થનારા ઉર્ધ્વલોક કલ્પિત કલ્પિત કરેલા કરેલા મૂળના વક્ષ સ્થળથી માથા સુધી માતા સુધી ઇતિ એમ ઇતિ એમ એમાં વા અથવા અથવા લોક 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 કલ્પના કલ્પના અનુવાદ અનુવાદ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. બીજા લોકો સમસ્ત લોકોને 3 વિભાગોમાં વહેંચે છે. ભગવાનના પગ ઉપરના અધોલોક પૃથ્વીલોક સુધી, નાભી ઉપરના મધ્યલોક અને વક્ષ સ્થળથી માથા સુધીના ઉચ્ચતર ગ્રહલોક એટલે કે સ્વર્ગલોક. ભાવાર્થ સંપૂર્ણ ગ્રહલોક મંડળના 3 વિભાગોનો અહીં ઉલ્લેખ થયો છે. અન્ય લોકો 14ની કલ્પના કરે છે અને તે વિશે પણ સ્પષ્ટતા થઈ છે. તો આપણે ખૂબ સુંદર વિરાટ રૂપનું વર્ણન સમજી ગયેલા હતા કે કઈ રીતે કયા ભગવાનના અંગોને કયા ભાગમાં વહેંચાયા છે. બરાબર. તો ખૂબ સરસ વિરાટ રૂપનું આપણે વર્ણન સમજી ગયા છીએ. આજે આપણે આખું પારાયણ કરશું. આઈ થિંક બધાના આવી ગયા હશે હેન્ડ રેઝ શ્લોકો બોલવા માટેના. ખાલી પરેશ શાહ પ્રભુનો જાય છે 1 થી 5 નું. તો બધા આગળ આવો. આજે તો આપણે પારાયણ કરવાનું છે. હા, 1 થી 5 શ્લોક પરેશ પ્રભુ બોલો અને પછી બધા 5 શ્લોકો બોલવા લાગો તો આપણે પારાયણ જલ્દી થઈ શકે. આપણો ટાઈમ બચી જશે અને આખો અધ્યાયને ખૂબ સુંદર રીતે આપણે સમજી શકીશું ફરીથી. હા, હરે કૃષ્ણ માતાજી. હરે આપણે કૃષ્ણ. અનુવાદ પણ હા વાંચવાનો છે ને માતા? હા પ્રભુ, એટલે શ્લોક અને અનુવાદ બે જ વસ્તુ કરવાનું છે. એટલે એક શ્લોક એક અનુવાદ, એનો અનુવાદ પાછો બીજો શ્લોક અનુવાદ, એવી રીતે. ઓકે. જે શરૂઆત કરો પ્રભુ. કન્ટિન્યુ 5 વાંચી જાઓ ને માતાજી. હા, પછી પાછા 5 થી 10 શ્લોક બીજા કોઈ વાંચશે, પછી 10 થી 15, 15 થી 20. ચાલો જલ્દી બધા હેન્ડ રેઝ કરો. સમસ્ત કારણો શ્રી નારદ ઉવાચ દેવ દેવ નમસ્તે ભૂત ભાવન પૂર્વજ તત્જાની યજ્ઞા આત્મતત્વ નિદર્શનમ. અનુવાદ શ્રી નારદ મુનિજીએ બ્રહ્માજીને કહ્યું, હે સુરશ્રેષ્ઠ, એ પ્રથમ જન્મેલા જીવ, હું આપને સાદર પ્રણામ કરું છું. જે જ્ઞાન વિશેષ કરીને વ્યક્તિગત આત્મા તથા પરમાત્મા તરફ દોરી જાય છે તે વિશે મને જણાવવાની કૃપા કરો. યદ્રૂપમ યદધિષ્ઠાનમ યતઃ સૃષ્ટમીલમ પ્રભો યત્ પરમ યચ્ચ તત્તત્વં વદ તત્વતઃ. હે પિતા, કૃપા કરી આ પ્રગટ જગતના લક્ષણોનું તત્વતઃ વર્ણન કરો. એની પૃષ્ઠભૂમિ શી છે, તે કેવી રીતે ઉત્પન્ન થયું છે, તે કેવી રીતે સુરક્ષિત છે, અને આ બધું કોના નિયમનમાં થાય છે. સર્વમ હેતદ ભવાનમ વેદભૂત ભવ્ય ભવત પ્રભુ કરામદ કવદમ વિશ્વમ વિજ્ઞાનાવસિતમ તવ. હે પિતા, આપ આ બધું વૈજ્ઞાનિક રીતે જાણો છો, કારણ કે ભૂતકાળમાં જે કાંઈ સર્જાયું, ભવિષ્યમાં જે સર્જાશે, કે વર્તમાનમાં જે સર્જાય છે, એ બધું તેમજ આ બ્રહ્માંડમાં જે કંઈ છે એ બધું જ આપને માટે હથેળીમાંના આમળા જેવું છે. યદ્વિજ્ઞાનો યદાધારો યત્પરસ્તસ્તુ યદાત્મક એકઃ સૃજસી ભૂતાની ભૂતે દેવાત્મા માયયા. હે પિતા, આપના જ્ઞાનનો સ્ત્રોત શું છે? આપ કોના સંરક્ષણ હેઠળ રહો છો? આપ કોના હાથ નીચે કાર્ય કરો છો?
આપની વાસ્તવિક સ્થિતિ કઈ છે? શું આપ એકલા જ બધા જીવોને સ્વશક્તિ વડે ભૌતિક તત્વોમાંથી ઉત્પન્ન કરો છો? આત્મનમ ભાવય સ્થિતાની ન પરાભાવયન સ્વયં આત્મશક્તિમવસ્તભ્ય પૂર્ણનાભિરિવાક્લમ. જેવી રીતે કરોળિયો પોતાની જાળને સરળતાથી ઉત્પન્ન કરે છે અને બીજા વડે પરાભવ પામ્યા વિના પોતાની સર્જન શક્તિ પ્રગટ કરે છે, તેવી રીતે આપ પોતાની આત્મનિર્ભર શક્તિ યોજીને અન્ય કોઈની મદદ વગર સર્જન કરો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા શ્લોક હા પ્રભુ, બોલો બોલો. નાહમ વેદ પરમ અસ્મિ ન પરમ ન સમમ વિભો નામ રૂપ ગુણૈર્ભાવ્યમ સદસત કિંચિદન્યત. અનુવાદ: હે વિભુ, જે કોઈ વસ્તુ શ્રેષ્ઠ, નિકૃષ્ટ કે સમાન, સનાતન કે ક્ષણિક એવા નામ, રૂપ તથા ગુણધર્મ વાળી છે, તેને હું આપના સિવાય અન્ય કોઈ સ્ત્રોતમાંથી ઉત્પન્ન થતી જાણતો નથી. શ્લોક 7. સ ભવાન ચરદ ઘોરમ યત તપઃ સુસમાહિતઃ તેન ખેદયસે નસ્ત્વં પરાશંકા ચ યશ્ચસી. અનુવાદ: સૃષ્ટિના સર્જનના વિષયમાં આપ જ સૌથી વધુ શક્તિશાળી જણાવ છો, છતાં આપે પૂર્ણ સંયમ જાળવી ઘોર તપશ્ચર્યા આદરી એમ વિચાર કરતા આપનાથી પણ વધુ શક્તિશાળી કોઈ વ્યક્તિ હશે એવી શંકાથી અમને ખેદ થાય છે. શ્લોક 8. એતન મે પૃચ્છત સર્વમ સર્વજ્ઞ સકલેશ્વર વિજાનીહિ યથેર્વેદમ અહમ બુદ્ધેનુશાસિતઃ. અનુવાદ: હે પિતા, આપ બધું જાણો છો અને આપ સર્વના નિયંતા છો, તેથી મેં આપને જે જે પૂછ્યું તે બધું આપ મને જણાવવાની કૃપા કરો, જેથી હું આપના શિષ્ય તરીકે એ જ્ઞાન સમજી શકું. શ્લોક 9. સમ્યક કારુણિકસ્યેદમ વત્સતે વિચિકિત્સિતમ યદહમ ચોદિતઃ સૌમ્ય ભગવદીય દર્શને. અનુવાદ: બ્રહ્માજી બોલ્યા, હે વત્સ નારદ, સૌ પ્રત્યે, મારા પ્રત્યે પણ દયાળુ હોવાથી આ સર્વ પ્રશ્નો પૂછ્યા છે, કારણ કે આનાથી હું ભગવાનના પરાક્રમના દર્શન કરવા પ્રેરિત થયો છું. શ્લોક 10. નાનુતમ તવ તચ્ચાપી યથા મામ પ્રભવિષિ ભોઃ અવિજ્ઞાય પરમ મત્ત એતાવત્વમ યતો હિ મે. અનુવાદ: તમે મારા વિશે જે કહ્યું છે તે અસત્ય નથી, કારણ કે મારાથી પરમ સત્ય એવા ભગવાનના વિષયમાં જ્યાં સુધી કોઈ જાણતું નથી ત્યાં સુધી તે મારા પ્રભાવશાળી કાર્યોથી નક્કી મોહ પામતા રહેશે. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ, 11 થી. દીપા પરમાર માતાજીને લેવું છે, હું સ્ક્રીન શેર કરું છું. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, લઈ શકો છો તમે હવે. હરે કૃષ્ણ નિપા માતાજી. હું લઈ લઉં અમરીશ પ્રભુજી. હા, લઈ લો પ્રભુ. હરે કૃષ્ણ. येन स्वरोचिषा विश्वं रोचितं रोचयाहं याम्यहं यथार्को अग्न्यर्थात् सोमो यथक्षग्रह તારકાઃ. જેવી રીતે સૂર્ય દ્વારા અગ્નિ પ્રગટ થયા પછી ચંદ્ર, આકાશ, ગ્રહ તથા ઝબૂકતા તારા પણ પોતાનું તેજ પ્રગટ કરે છે, તેમ ભગવાન દ્વારા પોતાના તેજ બ્રહ્મજ્યોતિ થી કરવામાં આવેલી સૃષ્ટિ પછી હું સર્જન કરું છું. શ્લોક નંબર 12. તસ્મૈ નમો ભગવતે વાસુદેવાય ધીમહિ યન્માયયા દુર્જયા મામ વદંતી જગદ્ગુરુમ.
હું ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવને પ્રણામ કરું છું તથા તેમનું ધ્યાન ધરું છું. તેમની અજેય માયા શક્તિ અલ્પજ્ઞ મનુષ્યોને એવી રીતે પ્રભાવિત કરે છે કે તેઓ મને જ પરમ નિયંતા કહે છે. શ્લોક નંબર 13. વિલજ્યમાનયા યસ્ય તથા સ્થાતુમીક્ષા પથે મુયા વિમોહિતા વિકથન્તે મમાહમતિ દુર્ધિયઃ. અનુવાદ. ભગવાનની ભ્રામક શક્તિ માયા પોતાની સ્થિતિથી લજ્જિત થવાને કારણે ભગવાનની નજર સામે ઊભી રહી શકતી નથી, પરંતુ જે મનુષ્યો તેનાથી મોહિત થાય છે તેઓ આ મારું છે તથા એ હું છું આવા વિચારોથી ભ્રમિત રહેવાને કારણે હંમેશા વાહિયાત વાત કરે છે. શ્લોક નંબર 14. દ્રવ્યમ ક્રમ ચ કાલશ્ચ સ્વભાવો જીવ એવ ચ વાસુદેવાત પરો બ્રહ્મન ચ ચાન્યો અર્થો સ્થિત તત્વતઃ. અનુવાદ. સૃષ્ટિના 5 મૂળ તત્વો, શાશ્વત કાળ દ્વારા તેમાં ઉત્પન્ન થતી અનન્ય ક્રિયા અને જીવાત્માની પ્રકૃતિ અથવા સ્વભાવ આ સર્વે ભગવાન વાસુદેવના ભિન્ન અંશ છે. સાચી વાત એ છે કે પ્રભુથી ભિન્ન તેમનું કોઈ મૂલ્ય નથી. શ્લોક નંબર 15. નારાયણ પરા વેદા દેવા નારાયણાંગજઃ નારાયણ પરા લોકા નારાયણ પરામખાઃ. અનુવાદ. બધા વૈદિક ગ્રંથો ભગવાને રચેલા છે અને તેમના ગુણગાન માટે જ છે. દેવો સુદ્ધા તેમના શરીરના અંગો રૂપે તેમની સેવા કરવા માટે છે. વિવિધ ગ્રહો પણ તેમને ખાતર બન્યા છે અને તેમને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના યજ્ઞો કરવામાં આવે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અચ્છા, 16 થી. હરે કૃષ્ણ માતાજી. 16 થી 20 ની હરે સ્ક્રીન શેર કૃષ્ણ કરો. લઈ લો માતાજી. હા, લઈ લો. માતાજી લઈ લો. લઈ લો માતાજી. નારાયણ પરો યોગો નારાયણ પરમ તપઃ નારાયણમ પરમ જ્ઞાનમ નારાયણ પરાગતિ. અનુવાદ. સર્વ પ્રકારના ધ્યાન તથા યોગ નારાયણની અનુભૂતિ પામવા માટે છે. બધું જ તપ નારાયણને પ્રાપ્ત કરવા માટે છે. દિવ્ય જ્ઞાનનું સઘળું સંવર્ધન નારાયણની ઝાંખી પ્રાપ્ત કરવા માટે છે અને નારાયણના ધામમાં પ્રવેશ કરવો એ જ પરમ મોક્ષ છે. શ્લોક નંબર 17. તસ્યાપી દૃષ્ટિરીક્ષસ્ય કૂટસ્થસ્યાખિલાત્મનઃ સૃજ્યમ સૃજામિ સૃષ્ટોહ્યમીક્ષેવાભિચોદિતઃ. અનુવાદ. ભગવાન નારાયણે સર્વવ્યાપી પરમાત્મા તરીકે તેમની દિવ્ય દ્રષ્ટિ દ્વારા સમગ્ર સૃષ્ટિનું અને મારું પણ સર્જન કર્યું છે. તેમની પ્રેરણાથી હું તો માત્ર આ સર્જાયેલી સૃષ્ટિનું સંશોધન કરું છું. શ્લોક નંબર 18. સત્વમ રજસ્તમ ઇતિ નિર્ગુણસ્ય ગુણાશ્રય સ્થિતિ સર્ગ નિરોધેષુ ગૃહીતા માયયા વિભોઃ. અનુવાદ. પરમેશ્વર પ્રાકૃતક ગુણોથી પર એવા શુદ્ધ દિવ્ય સ્વરૂપ છે. તેમ છતાં પ્રાકૃત જગતના સર્જન, પાલન તથા વિનાશ માટે તેઓ પોતાની બાહ્ય શક્તિ દ્વારા સત્વ, રજ તથા તમોગુણ નામના પ્રાકૃત ગુણો અંગીકાર કરે છે. શ્લોક નંબર 19. કાર્ય કારણ કૃતત્વે દ્રવ્ય જ્ઞાન ક્રિયાશ્રયા બંધનિંતિ નિત્યદા મુક્તમ માયિનમ પુરુષમ ગુણાઃ. અનુવાદ. આ ત્રણેય ગુણ આગળ જતા દ્રવ્ય, જ્ઞાન તથા ક્રિયા રૂપે અભિવ્યક્ત થઈને દિવ્ય જીવને કાર્ય કારણના બંધનમાં નાખી દે છે. આવા કર્મ માટે તેને જવાબદાર બનાવી દે છે. શ્લોક નંબર 20. સ એસ ભગવાન ચિંગે લિંગય સ્ત્રીભિરે. દેખાતું નથી એટલે હા. સ એસ ભગવાન વિલ્લિંગે સ્ત્રીભિરેતૈર્ધોક્ષજઃ સ્વલિક્ષતા ગતિર્બ્રહ્મન સર્વેષાં મમ ચેક્ષરઃ.
અનુવાદ. હે બ્રાહ્મણ નારદ, પરમ દ્રષ્ટા, પરમ બ્રહ્મ, પરમેશ્વર ઉપયુક્ત ત્રણેય ગુણોના કારણે ઇન્દ્રિયોની અનુભૂતિથી પર છે, પરંતુ તે ભગવાન મારા સહિત બધાના નિયંતા છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. 21 થી 25 શ્લોક ચંદ્રિકા માતાજી બોલો. હા માતાજી, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સ્ક્રીન શેર કરે ને એટલે બોલું. હા માતાજી. છે સર માતાજી. નીચે છે શ્લોક માતાજી. હા. કાલમ કર્મ સ્વભાવમ ચ માયેસુ માયયા સ્વયા આત્મન અદ્રશ્યા પ્રાપ્તમ વિભૂષર પાદતે. અનુવાદ. સમગ્ર શક્તિઓના નિયંતા ભગવાન નિજ શક્તિ વડે સનાતન કાળ જીવોના ભાગ્ય તથા તેમના વિશિષ્ટ સ્વભાવનું સર્જન કરે છે અને ફરી પાછા સ્વતંત્ર રૂપે તેમને પોતાનામાં વિલીન કરે છે. શ્લોક 22. કાલાત ગુણ વ્યતિકર પરિણામ સ્વભાવત કર્મણો જન્મ મહત પુરુષાધિષ્ઠાત્મ પૂત. અનુવાદ. પ્રથમ પુરુષના અવતાર કારણો દક્ષાય વિષ્ણુ, પછી મહત્તમ અથવા ભૌતિક સર્જનના તત્વો છે અને તે પછી કાળ પ્રગટ થાય છે અને કાળક્રમે ત્રણેય ગુણો પ્રગટ થાય છે. પ્રકૃતિ એટલે ત્રિગુણાત્મક પ્રગટીકરણ, તેમનું રૂપાંતર કાર્યરૂપે થાય છે. શ્લોક નંબર 30. મહતસ્ત વિકુણવાદાદ સત્વ પ્રબુહિતતા તમઃ પ્રધાનસ્ત્વ ભવદ દ્રવ્ય જ્ઞાન ક્રિયાત્મક. અનુવાદ. મહતત્વમાં ક્ષોભ થવાથી ભૌતિક કાર્યો ક્રિયાઓ ઉત્પન્ન થાય છે. સૌથી પહેલા સત્વ તથા રજોગુણના રૂપાંતર થાય છે અને પછી તમોગુણના લીધે દ્રવ્ય જ્ઞાન તથા જ્ઞાનના વિવિધ કાર્યો પ્રગટ થાય છે. શ્લોક 24. સ્વહંકાર ઇતિ પ્રોક્તો વિકુર્વન સમભૂત્રિતા વૈકારિત્વ જૈસશ્ચ તામસ્તિત યદિદ્વતા દ્રવ્ય શક્તિ ક્રિયા શક્તિ જ્ઞાન શક્તિ રીતિ પ્રભો. અનુવાદ. એ રીતે આત્મકેન્દ્રિત અહંકાર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ તથા ત્રણેય રૂપે તથા દ્રવ્ય શક્તિ, ભૌતિક સૃષ્ટિના જ્ઞાનની શક્તિ તથા ભૌતિક ક્રિયાઓને પ્રેરણા આપનાર બુદ્ધિરૂપ ક્રિયા શક્તિ એ ત્રણેક પ્રકારની શક્તિઓ રૂપાંતરિત થાય છે. હે નારદ, તેને આ પ્રમાણે આપ સમર્થ છો. શ્લોક 25. તામસાદપી ભૂતાદે વિકુણવાદા વિકુણમાણાન તસ્મ માત્રા ગુણ શબ્દો લિંગ યદ દ્રષ્ટ દસ્યયો. અનુવાદ. અહંકારના અંધકારમાંથી પંચમહાભૂતોમાંનું પ્રથમ આકાશ પ્રથમ ઉત્પન્ન કરાય છે. તેના સૂક્ષ્મ રૂપ શબ્દનો ગુણ બરોબર એવી રીતે હોય છે જેમ દ્રષ્ટા દ્રશ્યના સંબંધમાં હોય. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. 26 થી 30 વ્રજરાની વિનીતા માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. નભસોથ વિકુર્વાણા ભૂત સ્પર્શ ગુણો નિનઃ પરાન્વયા ચ દશવાંશ પ્રાણ ઓજઃ સહો બલમ વાયોરપી વિકુર્વાણા કાલ કર્મ સ્વભાવતઃ ઉદપદ્યત તેજો વૈ રૂપવત સ્પર્શ શબ્દવત તેજસસ્તુ વિકુર્વાણા આસિદંભો રસાત્મકમ રૂપવત સ્પર્શવચ્ચાંભો ઘોષવચ્ચ પરાન્વયાત વિશેષસ્તુ વિકુર્વાણા અંભસો ગંધવાન ભૂત પરાન્વયાદ રસસ્પર્શ શબ્દરૂપ ગુણાન્વિતઃ. અનુવાદ. આકાશના રૂપાંતરણ પામવાથી સ્પર્શના ગુણ સાથે વાયુ ઉત્પન્ન થાય છે અને પહેલાની પરંપરા વડે વાયુ પણ ધ્વનિમય તથા ઇન્દ્રિયાનુભૂતિ, મન શક્તિ અને શરીર શક્તિ એ જીવનના મૂળ તત્વમય હોય છે. યોગ્ય કાળ તથા પ્રકૃતિની સાથે જ જ્યારે વાયુ રૂપાંતરિત થાય છે ત્યારે અગ્નિ ઉત્પન્ન થાય છે અને તે સ્પર્શ તથા ધ્વનિનું રૂપ ધારણ કરે છે.
અગ્નિનું પણ રૂપાંતરણ થવાથી જળ પ્રગટ થાય છે, જે રસ તથા સ્વાદમય હોય છે. પૂર્વ પરંપરા અનુસાર તે રૂપ તથા સ્પર્શ તેમજ ધ્વનિમય હોય છે, અને આ જળ પોતાના વૈવિધ્ય સમેત પૃથ્વીમાં રૂપાંતરિત થાય છે, જે ગંધમય હોય છે. અને પરંપરા અનુસાર આ રસ, સ્પર્શ, શબ્દ તથા રૂપના ગુણોથી સઘળું સભર થઈ જાય છે. વૈકારિકાન મનોજગ્ને દેવા વૈકારિકાદશ દિગ્વા તાર્ક પ્રચેતો અષ્ટિદ્વંદ્વિદોપેન્દ્રિ મિત્રકઃ. સત્વગુણમાંથી મન ઉત્પન્ન થઈને વ્યક્ત થયું, તેમજ દૈહિક ગતિના નિયંત્રક 10 દેવો પણ ઉત્પન્ન થયા. આ દેવો આ પ્રમાણે પ્રસિદ્ધ છે: દિશાઓના નિયંત્રક વાયુના નિયંત્રક સૂર્યદેવ, દક્ષ પ્રજાપતિના પિતા અશ્વિની કુમારો અગ્નિદેવ, સ્વર્ગના રાજા ઇન્દ્ર, સ્વર્ગના એક પૂજ્ય દેવ આદિત્યોના પ્રમુખ અને પ્રજાપતિ બ્રહ્માજી, આ સૌ અસ્તિત્વમાં આવ્યા. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી 35 થી લઈ લો માતાજી, કોઈને ના લેવા હોય તો હું લઈ લઉં. હા, લઈ લો. 31 થી 35 લઈ લો, પછી 36 થી 40 દીપા માતાજી લેશે. તૈજસા તુ વિકુર્વાણા ઇન્દ્રિયાણિ દશાભવન જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણસ્ય તૈજસો શ્રોત્રમ ત્વગ્રાણ દગ્ધિજ્હા જાગદ્રો દોમ્રેદ્ર દીપાયવઃ. રજોગુણના વધુ રૂપાંતરથી બુદ્ધિ તથા પ્રાણશક્તિ સહિત કાન, ત્વચા, નાક, આંખો, જીભ, મુખ, હાથ, જનનેન્દ્રિય, પગ તથા મળ વિસર્જન માટે ગુદા જેવી કર્મેન્દ્રિયો ઉત્પન્ન થાય છે. યદેતે સંગતા ભાવા ભૂતેન્દ્રિય મનોગુણઃ યદાયતન નિર્માણે નશેકુ બ્રહ્મ વિત્તમા. હે શ્રેષ્ઠ આધ્યાત્મ જ્ઞાની નારદ, જ્યાં સુધી આ સર્જાયેલા ભાગ એટલે કે મહાભૂતો, ઇન્દ્રિયો અને પ્રકૃતિના ગુણો એકત્ર કરાતા નથી, ત્યાં સુધી શરીરના આકારો થઈ શકતા નથી. તદા સંહત્ય ચાનોન્યમ ભગવચ્છત્તિ ચોદિતઃ તદ સત્વમુપાદાય ચોભયમ સસૃજુહ્યદ. આમ આ બધાનું ભગવાનની શક્તિના બળે એકીકરણ થયું ત્યારે આ બ્રહ્માંડ સર્જનના મુખ્ય તથા ગૌણ એવા બંને કારણો સ્વીકારીને ચોક્કસ રીતે અસ્તિત્વમાં આવ્યો. વર્ષપૂગ સહસ્રાંતે તદંડ મુદકેશયમ કાલ કર્મ સ્વભાવસ્થો જીવો જીવમ જીવયત. આ રીતે હજારો યુગો સુધી તમામ બ્રહ્માંડો જળમાં એટલે કે કારણોદક સાગરમાં પડી રહ્યા, અને જીવોના સ્વામીએ તેમાં પ્રવેશ કરીને તેમને સંપૂર્ણપણે સજીવ બનાવ્યા. સ એવ પુરુષસ્તસ્મા દંડમ નિર્ભેદ્ય નિર્ગતઃ સહસ્રોર્વિંગિબાહ્વશ્ચ સહસ્રાનન શીર્ષવાન. ભગવાન મહાવિષ્ણુ કારણોદક સાગરમાં શયન કરતા હોવા છતાં તેમાંથી તે બહાર આવ્યા અને પોતાને હિરણ્યગર્ભ તરીકે વિભક્ત કરીને પ્રત્યેક બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો, અને હજારો હાથ, પગ, મુખ તથા માથા વગેરે સાથે વિરાટ રૂપ ધારણ કર્યું. હરે કૃષ્ણ. 36 થી 40 દીપા માતાજી. હા, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ્યાવયવૈર્લોકાન કલ્પયન્તિ મનીષિણઃ કટ્યાદિભિરદઃ સપ્ત સપ્તોર્ધ્વ જનનાદિભિઃ. અનુવાદ. મોટા અધ્યાત્મ જ્ઞાનીઓ કલ્પના કરે છે કે બ્રહ્માંડના બધા ગ્રહો ભગવાનના વિરાટ શરીરના ઉપરના તથા નીચેના અંગોનું પ્રદર્શન કરે છે. 37મો શ્લોક. પુરુષસ્ય મુખમ બ્રહ્મ ક્ષત્રમેતસ્ય બાહવઃ પૂર્વો વૈશ્યો ભગવતઃ પદભ્યામ શૂદ્રો
વ્યજાયત. અનુવાદ: બ્રાહ્મણો ભગવાનના મુખ પ્રતિનિધિત્વ કરે છે, ક્ષત્રિયો તેમની ભુજાઓનું, વૈશ્ય વર્ગ તથા જાંઘોનું તથા શૂદ્રો તેમના પગમાંથી ઉત્પન્ન થયા છે. 38. ભૂલોકઃ કલ્પિતઃ પદભ્યામ ભુવર્લોકોસ્ય નાભિતઃ હૃદાસર સ્વલોક ઉરસા મહર્લોકો મહાત્મનઃ. અનુવાદ: પૃથ્વીના પૃષ્ઠભાગ સુધીના મર્યાદાવાળા અધોલોક તેમના પગમાં સ્થિત છે, એમ કહેવાય છે. અધોલોકને ભૂલોક કહે છે. ભૂવરલોકથી શરૂ થતા મધ્યના ગ્રહો તેમજ નાભીમાં સ્થિત છે, અને તેથી ઉચ્ચતર ગ્રહલોક, જેમાં દેવો, સંસ્કાર સંપન્ન મહર્ષિઓ તથા મુનિજનોનો વસવાટ છે, તે ભગવાનની છાતીમાં સ્થિત છે. 39. ગ્રીવયામ જનલોકસ્ય તપોલોકઃ સ્તનદ્વયાત મૂર્ધભિઃ સત્યલોકસ્તુ બ્રહ્મલોકઃ સનાતનઃ. અનુવાદ: ભગવાનના વિશ્વરૂપ વક્ષસ્થળથી ગળા સુધી જનલોક તથા તપોલોક સ્થિત છે, જ્યારે સર્વોચ્ચ ગ્રહલોક એવો તપોલોક વિશ્વરૂપના મસ્તક પર સ્થિત છે, પરંતુ દિવ્ય ગ્રહલોકના સનાતન છે. તત્કટયામ ચાતલમ કૃલુપ્તભૂરયામ વીતલમ વિભોઃ જાનોભ્યામ સૂતલમ શુદ્ધમ જંઘાભ્યામ તુ તલાતલમ મહાતલમ તુ ગુલ્ફાભ્યામ પદભ્યામ રસાતલમ પાતાલમ પાદતલત ઇતિ લોકમયઃ પુમાન. અનુવાદ: હે પ્રિય નારદ, એકંદર 14 લોકમાં 7 અધોલોક છે, એમ મારી પાસેથી જાણી લે. અતલ નામનો પ્રથમ અધોલોક કમર પર સ્થિત છે, બીજો વિતલ જાંઘો પર આવેલ છે, ત્રીજો સુતલ ઘૂંટણ પર છે, ચોથો તલાતલ પગના તળા પર છે, પાંચમો પાતલ પગની ઘૂંટી પર છે, છઠ્ઠો રસાતલ પગના ઉપલા ભાગ ઉપર છે, અને સાતમો પાતાલ પગના તળિયે સ્થિત છે. એ રીતે ભગવાનનું વિરાટ રૂપ ગ્રહ લોકથી સભર છે. હરે કૃષ્ણ માતાજી. 42મો લઈ લો માતાજી, છેલ્લો જ છે. ભુવર્લોકઃ કલ્પિતઃ પદભ્યામ ભુવર્લોકોસ્ય નાભિતઃ સ્વલોકઃ કલ્પિતો મૂર્ધના ઇતિ વા લોક કલ્પના. અનુવાદ: બીજા લોકો સમસ્ત લોકોને 3 વિભાગોમાં વહેંચે છે. ભગવાનના પગ ઉપરના અધોલોક, પૃથ્વીલોક સુધી નાભી ઉપરના મધ્યલોક, અને વક્ષસ્થળથી માથા સુધીના ઉચ્ચતર ગ્રહલોક સ્વર્ગલોક એટલે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. અને ખૂબ ખૂબ ધન્યવાદ અમરીશ પ્રભુ, તમારી સેવા બદલ, કે તમે સ્ક્રીન શેર કરી ત્યારે બધા ભક્તો અનુવાદ અને શ્લોક બોલી શક્યા. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ. શ્લોક બાકી જ છે. ના, બધા બોલાઈ ગયા માતાજી. બોલાઈ ગયા, પણ આપણે ડેઈલી લઈએ છીએ એમાં બાકી છે. હા, એ બોલી લીધો માતાજી. એ આજે પારાયણ લેવાનું હતું ને, એટલે એમાં જ કવર થઈ ગયું. કેમ કે નહીં તો પારાયણ આપણે ટાઈમ ના લીધે લઈ ના શક્યા હોત તો. સારું સારું. જી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજના શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપદાયને ગૌરકથા ધામદયા નગર ગ્રામ તારિણે નમઃ. વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. શિલા પ્રભુપાદ ની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. સ્ક્રીન દેખાય છે ને બધાને?
હા હા માતાજી. માતાજી દેખાય હા છે. માતાજી. તો અધ્યાયની શરૂઆત થઈ. ઓરિજિનલ સંવાદ સુખદેવજી અને પરીક્ષિત મહારાજ વચ્ચે ચાલતો હતો અને પરીક્ષિત મહારાજે આ સૃષ્ટિના સર્જનની લીલા સમજવા માટે સુખદેવજીને પ્રેરણા કરી કે તમે મને આ સૃષ્ટિના સર્જનની લીલા કઈ કહો. અને એ પછી સુખદેવજી મહારાજ જે બ્રહ્માજી અને નારદજી નો જે આ સૃષ્ટિના સર્જન માટે જે સંવાદ થયો હતો એ કહી રહ્યા છે. તો આ અધ્યાયનું નામ છે સમસ્ત કારણોના કારણ. અને આ બ્રહ્માજી અને નારદજીના સંવાદમાં જો આખું ભાગવતમ જે છે ને એ સંવાદો ઉપર જ ચાલી રહ્યું છે. હા, બધા એકબીજાના સંવાદો કહી રહ્યા છે અને ભગવાનની કૃષ્ણ કથાના ગુણગાન ગાઈ રહ્યા છે. તો આપણે અહીંયા પણ બ્રહ્માજી અને નારદજીનો જે સંવાદ સુખદેવજી પરીક્ષિત મહારાજને સંભળાવી રહ્યા છે એનું આપણે વર્ણન સમજી રહ્યા છીએ. તો પહેલા અને બીજા શ્લોકમાં નારદજીએ પ્રશ્નો કર્યા કે યદ રૂપમ, આપણે બીજો શ્લોક જોયો ને, તો યદ રૂપમ યદ અધિષ્ઠાનમ યદ સૃષ્ટમ. તો યદ રૂપમ એટલે કે આ બ્રહ્માંડના નારદજીએ 6 પ્રશ્નો પૂછ્યા અને એ 6 પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન હતો યદ રૂપમ એટલે કે ભગવાન સૃષ્ટિના સર્જન માટેના આ જગતના લક્ષણો શું છે. બીજો પ્રશ્ન હતો યદ અધિષ્ઠાનમ એટલે કે તેની પૃષ્ઠભૂમિ શું છે, તે શેના દ્વારા બન્યું છે અને આ કોના શેલ્ટરમાં છે આ સૃષ્ટિ. આપણા બધાના પણ કોઈના કોઈ રક્ષણહાર હોય છે. જેવી રીતે માતા પિતા હોય, જેવી રીતે આ પૃથ્વી પણ આપણું રક્ષણ કરે છે. આપણું જીવન, આપણે જે જીવન જીવી રહ્યા છીએ એનો આધાર એક ધરતી માતા છે અને પાણી આપે છે, અન્ન આપે છે. એવી રીતે આ સૃષ્ટિના નો રક્ષણહાર કોણ છે એવું પૂછી રહ્યા છે. યદ અધિષ્ઠાનમ. એ પછી ત્રીજો પ્રશ્ન હતો યત સૃષ્ટમ, તો આ સૃષ્ટિ કેવી રીતે થઈ. અને ચોથો પ્રશ્ન હતો યત સંસ્થમ એટલે કે એને મેન્ટેન કેવી રીતે કરવામાં આવે છે, એટલે કે તે સુસ્થિત કેવી રીતે રહે છે. અને પાંચમો પ્રશ્ન હતો યત પરમ એટલે કે એ કોની ઉપર નિર્ભર છે. અને છઠ્ઠો પ્રશ્ન હતો યત ચા, એના એલિમેન્ટ શું છે અને કયા તત્વો દ્વારા કમ્પોઝ થયેલું છે. એ નારદજીના પ્રશ્નો હતા. હવે 3 થી 6 શ્લોકમાં નારદજી કહે છે કે બ્રહ્મા, આપ બધું જ જાણો છો અને આપ સર્વશ્રેષ્ઠ ઈશ્વર છો અને પરમેશ્વર છો. મેં તમને જોયા છે આ સૃષ્ટિનું નિર્માણ કરતા, તેથી આપ જ પરમેશ્વર છો. અને નારદ મુનિ ઉદાહરણ આપે છે કરોળિયાનું, કે કરોળિયો એની ઈચ્છા મુજબ એનું જાળું બનાવે છે અને એની ઈચ્છા મુજબ એને સમેટી લે છે અને એ કોઈની ઉપર નિર્ભર રહેતો નથી. તો એવી રીતે તમે પણ ક્રિએશન કરો છો અને આ સવારે ક્રિએશન કરો છો, રાત્રિના વિસર્જન કરો છો, તેથી તમે જ પરમેશ્વર છો. એવું નારદજી બ્રહ્માજીને પરમેશ્વર માની બેઠા હતા. પરંતુ નારદજીએ શંકા કરી કે પછી તમે તપસ્યા તો પછી કોની કરો છો. તમે તપસ્યા કેમ કરો છો, તો તમારાથી ઉપર પણ કોઈ છે. એવું નારદજીને શંકા થાય છે કે તો પછી આ તમે તપસ્યા કરો છો તે કોની કરો છો. જેવી રીતે કંપનીના સીઈઓ હોય, સીઈઓ ની ઉપર બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય, બોર્ડ ઓફ ડાયરેક્ટરની ઉપર એક માલિક હોય, પરંતુ કર્મચારીઓ જે હોય એ માલિકને ન જાણતા હોય. ઘણીવાર એવું પણ થતું હોય. તો સેમ વે નારદજીને પણ શંકા જાય છે કે તમે તપસ્યા કોની કરો છો, તમારાથી ઉપર પણ કોઈ છે જે તમને કોઈ શક્તિ આપે છે અને તમે આ સૃજન કરી શકો છો. આ પ્રશ્ન જે છે ઇન્ટેલિજન્ટ પ્રશ્ન હતો નારદજીનો. તો સેમ વે કૃપયા કરીને તમે આ શંકાનું નિવારણ કરો, એવું નારદજી બ્રહ્માજીને કહી રહ્યા છે. તો એ પછી બ્રહ્માજી જે છે એ આ નારદજીની શંકાઓનું નિવારણ કરે છે અને બ્રહ્માજી જવાબ આપવાનું શરૂ કરે છે અને પહેલા કહે છે કે ભાઈ તમે તો બધું જ જાણો છો અને તે છતાં પણ તમે પ્રશ્નો પૂછ્યા છે, તેથી હું જન કલ્યાણ માટે, તમારી પ્રસન્નતા માટે અને તમારી ઈચ્છા માટે હું આ જવાબો આપીશ. અને નારદજીને કહે છે કે ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે, થેન્ક યુ કહે છે નારદજીને કે આ તમારા આ પ્રશ્નો પૂછવાથી મને ભગવાનના ગુણગાન ગાવાનો મોકો મળ્યો છે.
અને એ પછી ભગવાનને બ્રહ્માજી નારદજીને કહે છે કે હું આ સૃષ્ટિનો સર્જન કરતા લાગુ છું, પરંતુ અસલમાં ભગવાન વિષ્ણુ આ સૃષ્ટિના સર્જન કરતા છે. પણ હું આ બ્રહ્મ જ્યોતિની સૃષ્ટિ પછી હું સૃજન કરું છું. ભગવાનની સૃષ્ટિ થયા પછી જે રીક્રિએશન છે એ હું કરું છું. ભગવાનની માયા શક્તિ એવી પ્રબળ છે અને એવી પ્રભાવિત કરે છે કે તે લોકો મને જ પરમ નિયંતા જાણે છે, અને આ છે એ અજ્ઞાન છે એવું કહી રહ્યા છે બ્રહ્માજી નારદજીને. તો જસ્ટ મિનિટ. તો બ્રહ્માજી આ વસ્તુ કહી રહ્યા છે કે હું સર્જન કરતા નથી, હું તો રિએક્ટ કરું છું, હું રીક્રિએટ કરું છું. હું તો ભગવાન દ્વારા જે સર્જન થયું છે એનું રીક્રિએશન કરું છું. ભગવાન દ્વારા જ મને શક્તિ મળે છે, સુવિધા મળે છે, એલિમેન્ટ્સ મળે છે, કાચો માલ મળે છે, એના દ્વારા હું આ રીક્રિએશન કરું છું એવું ભગવાન બ્રહ્માજી નારદજીને કહી રહ્યા છે. તો જે ભગવાન દ્વારા જે સૃષ્ટિનું સર્જન થાય છે એને સર્ગ સૃષ્ટિ કહેવાય છે, અને બ્રહ્માજી દ્વારા જે સર્જન થાય છે એને વિસર્ગ સૃષ્ટિ કહેવાય છે. હજુ સુધી આપણે સર્ગ સૃષ્ટિનું સર્જન સમજી રહ્યા છીએ. તો આ સૃષ્ટિમાં હર પળે ક્રિએશન થાય છે. ઉદાહરણ તરીકે એક ખેડૂત પણ ક્રિએશન કરે છે અને બીજ વાવે છે, બીજ ઉગે છે, વૃદ્ધિ થાય છે, ફળ આવે છે. સામાન્ય આપણને એવું લાગે કે ખેડૂતની બધી મહેનત છે અને ખેડૂત જ બધું ખેડૂતથી જ બધું ઉદ્ભવ થાય છે. વૃક્ષ ઉગે પછી એના ઉપર ફળો આવે, બીજ વાવે ત્યારે બીજ ઉગે, પરંતુ એની પાછળ શું છે હોય છે? સૂર્યપ્રકાશ, પાણી, જમીન, માટી તો ભગવાનથી આવેલી છે. તો બ્રહ્માજી કહે છે કે એ પાણી, જમીન, સૂર્યના કિરણો, એ બીજ ક્યાંથી આવેલું છે? વિષ્ણુ ભગવાન પાસેથી આવે છે. પરંતુ અજ્ઞાની મનુષ્યને લાગે છે કે આ ખેડૂતે ઉપજાવેલું છે બધું. પરંતુ ખેડૂત ભગવાન દ્વારા આપેલી શક્તિઓમાંથી રીક્રિએટ કરે છે. આપણે આ ખેડૂતના ઉદાહરણ દ્વારા આ સમજી રહ્યા છીએ. અને જ્ઞાન પણ એનું પોતાનું નથી. ખેડૂતોને જ્ઞાન ક્યાંથી આવે છે? ભગવાન જ આપે છે. આપણે 15મા અધ્યાયમાં જોઈએ છે ને, મત્ત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. તો ક્રિએશન કરવાનું જ્ઞાન પણ ભગવાન આપે છે. જેવી રીતે ભગવાનના હૃદયમાં ભગવાને બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું. તો શાસ્ત્રોમાં આપેલું છે બધું જ્ઞાન, કયા બીજને ક્યાં વાવવું જોઈએ, કઈ સિઝનમાં લગાવવું જોઈએ, ક્યાં લગાવવું જોઈએ. તો અહીંયા બ્રહ્માજી કહી રહ્યા છે કે માયા શક્તિના પ્રભાવમાં આવીને લોકો મને જ સર્જનહાર સમજે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આપણે જોઈએ છે ને, બ્રહ્મા સર્જન કરતા, વિષ્ણુ પાલન કરતા, મહેશ જે છે એ પ્રલય કરતા. તો અત્યારે હજી પણ ઘણા લોકો જે છે એ શાસ્ત્રોના જે સંપર્કમાં નથી, એ લોકો હજી પણ બ્રહ્માજીને જ સર્જનહાર સમજતા હોય છે. પરંતુ આપણે બધા ભક્તો પ્રભુપાદના પુસ્તકોના સંઘમાં આવ્યા, આપણને આ બધું સમજાયું છે. તો એ પછી બ્રહ્માજી કે છે કે આ સૃષ્ટિના 5 મૂળભૂત તત્વો છે. અને એ તત્વોમાં સમજાવે છે કે ભાઈ એટલે કે યદ રૂપમ. બ્રહ્માજી હવે યદ રૂપમનો જવાબ આપી રહ્યા છે કે જે ક્વેશ્ચન હતો ને કે આ સૃષ્ટિના લક્ષણો શું છે, એ શેનાથી બનેલું છે, તો એનો સ્તોત્ર શું છે. તો બ્રહ્માજી જવાબ આપે છે કે કાલ, કર્મ, સ્વભાવ, જીવ અને દ્રવ્યમ. દ્રવ્યમ એટલે 5 મહાભૂતો. તો આ 5 તત્વો ક્યાંથી આવે છે? વાસુદેવથી. તો આ તત્વો છે એ ભગવાનથી ભિન્ન નથી. ભગવાનથી ભિન્ન કોઈ પણ વસ્તુનું મૂલ્ય નથી એવું બ્રહ્માજી સમજાવી રહ્યા છે. એ પછી આવે છે યદ અધિષ્ઠાનમ. યદ અધિષ્ઠાનમ નો જવાબ બ્રહ્માજી આપે છે કે આ સૃષ્ટિના પાલન કરતા કોણ છે, રક્ષણ કરતા કોણ છે. આના જવાબમાં બ્રહ્માજી કહે છે કે બધા જ વેદો, એટલે કે બ્રહ્માજી 17 થી 20 શ્લોકમાં જીવ તત્વ અને વિષ્ણુ તત્વ વચ્ચેનો તફાવત આપણને સમજાવે છે. અને ભગવાનના ગુણગાન ગાય છે કે બધા જ વેદો ભગવાનના ગુણગાન માટે રચાયા છે. દેવો પણ તેમના શરીરના અંગો રૂપે તેમની સેવા કરે છે. વિવિધ ગ્રહો પણ તેમના દ્વારા બન્યા છે. અને વિવિધ પ્રકારના યજ્ઞો પણ ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે છે. અને સર્વ પ્રકારના ધ્યાન, યોગ, તપ નારાયણની અનુભૂતિ પામવા માટે છે. દિવ્ય જ્ઞાનનું શ્રવણ કરવું એ નારાયણની ઝાંખી પ્રાપ્ત કરવા માટે છે. અને નારાયણના ધામમાં પ્રવેશ કરવો એ જ પરમ
ગતિ છે. હા, આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, જો પરમ ગતિ વેદા, જે વેદોનું જ્ઞાન છે એ પણ ભગવાનને જાણવા માટે છે. દેવતાઓ છે એ ભગવાનના અંગોની સેવા કરવા માટે છે. બધા લોકો પણ ભગવાન દ્વારા રચાયા છે. મખા એટલે યજ્ઞ. આપણે આ બધું ડિટેલમાં સમજી ગયા છીએ. એ પછી આવે છે તો ભગવાન બ્રહ્માજી કહે છે કે ભગવાન નારાયણ સર્વવ્યાપી પરમાત્મા તરીકે તેમને દિવ્ય દ્રષ્ટિપાત દ્વારા સમગ્ર સૃષ્ટિનું અને મારું પણ સર્જન કરે છે, અને મારો સ્તોત્ર પણ વિષ્ણુ જ છે. હા, આપણે જોઈ ગયા કે ગર્ભોદકશાહી વિષ્ણુ દ્વારા બ્રહ્માજીનું પણ ઉદ્ભવ થાય છે. તો આ સૃષ્ટિ કેવી રીતે થઈ? તો આ સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે થયું? તો 21 થી 35 શ્લોકમાં બ્રહ્માજી આ સૃષ્ટિનું નિર્માણ સમજાવી રહ્યા છે. અહીંયા બ્રહ્માજી કહે છે કે બે પ્રકારની સૃષ્ટિનું નિર્માણ થાય છે, કારણ સૃષ્ટિ અને કાર્ય સૃષ્ટિ. તો 21 થી 31 શ્લોકમાં કારણ સૃષ્ટિ સમજાવે છે બ્રહ્માજી, અને 32 થી 45 શ્લોકમાં કાર્ય સૃષ્ટિ સમજાવે છે. તો કારણ સૃષ્ટિ એટલે શું? મહાવિષ્ણુના રોમકૂપમાંથી બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને બ્રહ્માંડોની ઉપર મહાવિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે, અને એ જે દ્રષ્ટિપાત કરે છે એને કહેવાય છે કારણ સૃષ્ટિ. એ દ્રષ્ટિપાત જે છે એ જીવોની સૃષ્ટિનું કારણ બને છે, એટલા માટે એ કારણ સૃષ્ટિ. ધેટ ઇઝ ધ કોઝ ઓફ ક્રિએશન. એ દ્રષ્ટિપાત છે એ ક્રિએશનનું કારણ છે. અને એ જે ગ્લેન્સ છે એને શંભુ કહેવાય છે, અને એ ગ્લેન્સ જેના ઉપર નાખે છે એટલે કે બ્રહ્માંડ ઉપર, માયા શક્તિ પ્રકૃતિ ઉપર, અને એનાથી ભગવાન એમના દ્રષ્ટિપાત દ્વારા ભગવાન જીવોના કર્મ અને સ્વભાવ સાથે જીવોનું ગર્ભાધાન કરે છે પ્રકૃતિમાં. પ્રકૃતિના ગર્ભમાં ભગવાન જીવાત્માઓનું ગર્ભાધાન કરે છે એમના કર્મ અને સ્વભાવ સાથે. બરાબર? તો એટલે કે મહાવિષ્ણુ એમના દ્રષ્ટિપાત દ્વારા પ્રકૃતિને એટલે કે માયા શક્તિને હેઝિટેટ કરે છે. એટલે કે શંભુ અને માયા શક્તિના યુનિયનથી સૃષ્ટિનું સર્જન થાય છે. હવે જે દ્રષ્ટિપાત, જો અહીંયા શંભુનું ચિત્ર પણ છે, તો જે દ્રષ્ટિપાત જે છે એ શંભુ દ્વારા થાય છે, અને પ્રકૃતિ એટલે કે માયા શક્તિ, દુર્ગા શક્તિ, પ્રકૃતિને માતા કહેવામાં આવે છે. ને ભગવાન જે છે એ આપણા બીજ આપનાર પિતા છે, જીવોનું ગર્ભાધાન કરે છે, એટલે ભગવાનને પિતા કહેવામાં આવે છે. તો શંભુ અને માયા શક્તિના યુનિયનથી સૃષ્ટિનું સર્જન થાય છે. જેવી રીતે એક પિતા અને માતાના યુનિયનથી બાળકનું નિર્માણ થાય છે, તેવી રીતે પિતા શંભુ અને એટલે કે શિવ અને માતા પાર્વતી દુર્ગાના યુનિયનથી સૃષ્ટિનું નિર્માણ થાય છે. સૃષ્ટિના નિર્માણ માટે જે વસ્તુની જરૂર છે એટલે કે એલિમેન્ટ્સ, કાચો માલ, આપણને અહીંયા પ્રભુપાદે કાચો માલ તરીકે વર્ણવ્યું હતું. જે એટલે કે 5 મહાભૂતો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, અને 5 ઇન્દ્રિય વિષયો, શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, અને એટલે કે એને તન્માત્રાઓ કહેવામાં આવે છે. તો આ રીતે 23 તત્વોનું નિર્માણ થાય છે ભગવાનના દ્રષ્ટિપાતથી, અને એને કહેવાય છે કાર્ય સૃષ્ટિ. તો શરીરનું નિર્માણ આ તત્વોથી થાય છે. એ શરીર દ્વારા આપણે કર્મ કરીએ છીએ અને કાર્ય કરીએ છીએ. તો કાર્ય માટેના તત્વો ઉત્પન્ન થઈ ગયા, શરીર રચાવવા માટેના તત્વો જે છે એ ઉત્પન્ન થઈ ગયા, પરંતુ હજી એમાં રિએક્શન શરૂ થયું નથી, ખળભળાટ ચાલુ નથી થયો, એકચ્યુઅલ ક્રિએશન શરૂ નથી થયું. તો જેવી રીતે ખેડૂત પાસે બીજ આવી ગયું, બીજ છે, પાણી છે, સૂર્યપ્રકાશ છે, જમીન પણ છે, કાચો માલ પણ બધો જ છે, જેનાથી હવે એ બીજને વાવી શકશે અને એની સિંચાઈ કરી શકશે. બીજું ઉદાહરણ આપણે એ રીતે પણ સમજાવી શકાય કે કેવી રીતે હર પળે સૃષ્ટિનું સર્જન થઈ રહ્યું છે. જેવી રીતે પિતા માતાના ગર્ભમાં વીર્યને છોડે છે, અને એને કહેવાય છે કારણ સૃષ્ટિ. એટલે કે ખાલી પિતાના વીર્ય દ્વારા બાળક ઉત્પન્ન નથી થયું, પરંતુ એ પ્રોસેસમાંથી પસાર થાય છે, અંદર એક બધું પ્રોસેસ થાય છે, અને વીર્ય એ કારણ બન્યું શરીર રચાવવા માટેનું. અને માતાના એક સાથે એનું મિલન થાય છે, અને એ પછી એમ્બ્રિયો બને છે, ભ્રૂણ તૈયાર થાય છે. અને બાયોલોજીમાં આપણે આ બધું ભણી ગયા. એ પછી પણ ઘણા બધા ટ્રાન્સફોર્મેશન માંથી પસાર થઈ અને શરીર બનવાનું શરૂ થાય છે. તો આપણે વિચારીએ કે એગ અને વીર્યના મિલનથી માતાના ગર્ભમાં બીજા શરીરનું નિર્માણ થવું, અને એમાં હાડકાનું નિર્માણ થવું, રક્ત, માંસ, ચામડી, ઇન્દ્રિયોનું બનવું, અને 9 મહિના પછી બાળકનું નિર્માણ થવું.
એ દરમિયાન માતાને અંદર શું થઈ રહ્યું છે એ કઈ જ ખબર હોતી નથી, શું ટ્રાન્સફોર્મેશન થાય છે અંદર. સેમ વે આ બ્રહ્માંડમાં શંભુ અને માયાના શિવજીના અને માતાના પાર્વતી માતાના યુનિયન થી સૃષ્ટિનું નિર્માણ થાય છે. જેવી રીતે માતાને ખબર નથી પડતી અંદર બાળકનો વિકાસ કેવી રીતે થાય છે, એવી રીતે આપણને પણ સમજવા નથી આવતું કે સૃષ્ટિનું નિર્માણ કેવી રીતે થયું છે. સૃષ્ટિ આપોઆપ નથી રચાતી, હે ને? તો સૃષ્ટિને જીવિત કરવા વાળા જે છે એ મહાવિષ્ણુ છે. તો એમના દ્રષ્ટિપાત દ્વારા સૃષ્ટિનું નિર્માણ થાય છે. તો આ છે કારણ અને કાર્ય સૃષ્ટિ. તો આ તો ભૌતિક જગતની વાત થઈ. અને આધ્યાત્મિક જગતમાં કોઈ કોઈને જન્મ આપતું નથી. આધ્યાત્મિક જગતમાં જન્મ અને મૃત્યુ હોતું નથી. તો આપણી ઈચ્છાઓ હતી કે આપણે ક્રિએશન કરીએ, કંટ્રોલ કરીએ, સ્વતંત્રતા જોઈએ છે, ભોગ કરવો છે, એથી આ હેતુ માટે આપણે ભૌતિક જગતમાં મૂકવામાં આવ્યા છે. અને જ્યાં એક વ્યક્તિ એની સૃષ્ટિના નિર્માણનો એક્સપિરિયન્સ કરી શકે છે. અને પછી જ્યારે સ્ત્રી સાથે સંયોગ થાય અને પછી બાળકો ઉત્પન્ન થાય અને બાળકો પોતાનું ફેમિલી, ઘર, આ બધામાં પછી માયામાં ફસાઈ જાય છે મનુષ્ય. અને નેક્સ્ટ જન્મમાં કર્મના સિદ્ધાંત પ્રમાણે નવા માતા પિતા, પાછા ભાઈ બહેન, નવા પિતા, માતા, પત્ની, કોણ કોને ક્યારે, બધા સંબંધો જે છે એ પાછા ચેન્જ થઈ જાય છે. તો અહમ મમેતીની ભાવના પૂર્ણ કરવા માટે આ ભૌતિક જગતનું સર્જન થયું છે. તો એ પછી આવે છે, હવે આપણે પાછા ફરીથી જઈએ કારણ સૃષ્ટિ તરફ. તો કારણ સૃષ્ટિમાં આપણે જોયું હતું કે મહાવિષ્ણુ જે છે એ બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે અને આ બ્રહ્માંડો ઉત્પન્ન કરીને એના ઉપર આપણે દ્રષ્ટિપાત કરે છે અને મહત્તત્વ ઉત્પન્ન થાય છે. અને પ્રધાન અવસ્થા જે હોય છે, બ્રહ્માંડ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે બ્રહ્માંડમાં અંધકાર હોય છે અને બધું જ ખાલી હોય છે. અને ભગવાન કારણ જલ ઉપર શયન કરે છે અને આ બ્રહ્માંડો જ્યારે ભગવાનના શ્વાસમાંથી ઉત્પન્ન થાય છે ત્યારે બ્રહ્માંડ ખાલી હોય છે, બધું જ શાંત અવસ્થામાં હોય છે. બધા ગુણો જે છે, આ પ્રકૃતિના જે મહત્તત્વના તત્વો જે છે એ બધા જ શાંત અવસ્થામાં હોય છે અને પ્રધાન અવસ્થામાં હોય. અને પછી જ્યારે અને એ જે બ્રહ્માંડો જે છે એ હજાર દિવ્ય વર્ષો સુધી કારણ જલમાં તરતા રહે છે. અને એ પછી જ્યારે ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે ત્યારે ભગવાન પોતાનો વિસ્તાર ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે કરે છે અને દરેક બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે. અને એ પ્રવેશ કરી અને પછી જે એ ભૌતિક તત્વો છે એને સજીવ કરે છે. અને એ સજીવ કરે છે ત્યારે એમાં આત્માનો પ્રવેશ થાય છે અને એ પદાર્થો જે છે એ 24 તત્વો છે એ વધવાનું ઘટવાનું બધું શરૂઆત થાય છે અને પછી એમાંથી શરીરના નિર્માણો થાય છે. તો આપણે જોયું હતું, આ બધું ડિટેલમાં આપણે સમજી ગયા છીએ કે કેવી રીતે બ્રહ્માંડો ઉત્પન્ન થઈ અને પછી ભગવાન સૌપ્રથમ આપણે મહત્તત્વમાંથી સત્વગુણ, રજોગુણ, તમોગુણ માંથી અહંકાર ઉત્પન્ન થાય છે. તમોગુણ પ્લસ અહંકાર એમાંથી દ્રવ્ય શક્તિ ઉત્પન્ન થાય છે. એટલે કે પંચ મહાભૂતો આપણે જોયું હતું, શબ્દથી આકાશ, આકાશથી વાયુ, આ બધું આપણે જોઈ ગયા. સાઉન્ડ થી ઈથર, પછી ઈથરથી આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. અને એ પછી આપણે આ બધું જ ખૂબ સરસ રીતે આપણે ભણી ગયા છીએ. અને સત્વગુણ પ્લસ અહંકારમાંથી આપણે જોયું કે મન અને 10 દેવતાઓ ઉત્પન્ન થાય છે. અને રજોગુણ પ્લસ અહંકારથી આપણે જોયું કે 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, એ પછી બુદ્ધિ, પ્રાણવાયુ, આ બધું રજોગુણ અને પ્લસ અહંકારથી ઉત્પન્ન થાય છે. અને એ તમોગુણ પ્લસ અહંકારથી આપણે જોયું કે 5 એલિમેન્ટ્સ, 5 મહાભૂતો ઉત્પન્ન થાય છે. અને એ મહાભૂતોનું કાર્ય આપણે સમજી ગયા. અને એ પછી આવે છે કાર્ય સૃષ્ટિ. તો આ જે 24 તત્વો જે છે એ એલિમેન્ટ્સ અને આ બધું જ આપણે બહુ ડિટેલમાં કે 1000 વર્ષો સુધી જે બ્રહ્માંડો તરતા રહે છે અને એ પછી ગર્ભોદકશાહી વિષ્ણુ પ્રવેશ કરે છે અને ભગવાન જે છે એ વિરાટ રૂપ લે છે. અને એ પછી ભગવાન 36 થી 42 શ્લોકમાં બ્રહ્માજી સમજાવે છે વિરાટ રૂપનું વર્ણન. તો આ રીતે વિરાટ રૂપ જે છે એનું વર્ણન પણ ખૂબ સુંદર રીતે ધર્મેશ્વર પ્રભુએ આપણને સમજાવેલું.
કે કયા અંગો વિરાટ રૂપમાં કયા કયા અંગો જે છે એ ભગવાનના જે હેડ છે એ સત્યલોક, ગળાનો ભાગ છે તપોલોક, ચેસ્ટ જે છે, તો આ રીતે સમજાવેલું હતું. તો વિરાટ રૂપ જે છે, હવે વિરાટ રૂપ એટલે કે વિશ્વરૂપ, એની કલ્પના કરવામાં આવી છે અને એ કલ્પના કરી અને પછી આખું બ્રહ્માજી સમજાવી રહ્યા છે. પરંતુ એ કલ્પના કરવામાં આવી છે તે છતાં પણ એ વિરાટ રૂપ છે. ભગવાનનો પ્રવેશ થવાથી, ગર્ભોદકશાહી વિષ્ણુનો પ્રવેશ થવાથી આ બધું જે છે એ સજીવ થાય છે. ભૌતિક તત્વો જે છે એ સજીવ થાય છે અને શરીરોના નિર્માણ થાય છે. આપણે ગઈકાલે ચર્ચા પણ કરી હતી કે શનિવારે ચર્ચા કરી હતી કે ભગવાન જે છે એ ભગવાને એમના જેવા આપણને પણ બનાવ્યા છે, ઇન્દ્રિયો આપી છે, અને બધું શરીર આપી, બધા અલગ અલગ શરીરો કર્મના સિદ્ધાંત પ્રમાણે આપવામાં આવ્યા છે. પરંતુ મનુષ્ય જન્મ આપી અને ભગવાને આપણી ઉપર કૃપા કરી છે, આપણને ઇન્દ્રિયો આપી અને ઇન્ટેલિજન્સ આપી કે જેના દ્વારા આપણે ભગવાનને સમજી શકીએ. તો આ સર્જનનું કારણ જે છે એ પણ ભગવાન છે અને આ બ્રહ્માંડ જે છે એ ઈંડાના આકાર વાળું છે. જેવી રીતે ઈંડાનું આકાર, જે ઈંડાની ઉપર પોચલું હોય અને એનો જે કડક ભાગ હોય, વિવિધ થર એટલે કે થર ઉપર આવેલું હોય, એવી રીતે બ્રહ્માંડમાં પણ બધા અલગ અલગ આવરણો આવેલા છે. અને પાણી પહેલો આવરણ છે, પછી અગ્નિ બીજું આવરણ છે, વાયુ ત્રીજું આવરણ છે અને છેલ્લે આકાશ, અને આકાશ પછી પ્રધાન. તો આ અંડાકાર વિશ્વની અંદર પણ વિરાટ પુરુષ તરીકે ભગવાનનું વિશ્વરૂપ છે અને જુદા જુદા બધા ગ્રહ મંડળો તેમના દેહના અંગો છે. આ બધું આપણે સમજી ગયા અને ગ્રહ મંડળો ભગવાનના તે વિશ્વરૂપના દેહના જુદા જુદા અવયવો ગણાય છે. તો આ વિરાટ પુરુષને ભગવાનના અવતાર તરીકે ગણવામાં આવે છે અને બ્રહ્મ સંહિતામાં સમર્થન કર્યા મુજબ ભગવાનનું મૂળ રૂપ જે છે એ આદિ પુરુષ કૃષ્ણ જ છે. પરંતુ આ વિરાટ પુરુષ પણ પુરુષ જ છે, પણ તે આદિ પુરુષ નથી. આદિ પુરુષ જે છે એ કૃષ્ણ જ છે. તો આ રીતે આપણે ખૂબ સુંદર રીતે સમજી ગયા. ભગવાનના અગણિત વિસ્તારો છે અને તે બધા જ પુરુષ અથવા ભોક્તા છે. પુરુષનો અર્થ શું થાય? ભોક્તા. અને આ વિરાટ પુરુષ અને પુરુષ અવતારો કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ અથવા અનેક વિસ્તારો જે છે એ આદ્ય નથી, પણ આદ્ય જે છે, આદિ પુરુષ જે છે એ ભગવાન કૃષ્ણ છે. એ આપણે સમજવાનું છે. તો હવે આવતીકાલથી ખૂબ સુંદર અધ્યાય શરૂ થાય છે, પુરુષ સૂક્તનું સમર્થન. તો આવતીકાલથી આપણે આ અધ્યાયને સમજીશું. તો આ સાથે આપણે આજની ક્લાસનો એન્ડ કરીએ. એક મિનિટ, જસ્ટ 5મા અધ્યાયની પૂર્ણાહુતિ આપણે કરી લઈએ. આમ શ્રીમદ ભાગવતમના દ્વિતીય સ્કંદના સમસ્ત કારણોના કારણ નામના 5મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ. પ્રણામ બધાને. અમરીશ પ્રભુ, કોઈ સેવામાં તમને કદાચ સમજાઈ ગયું હશે, બધું કદાચ ન સમજાયું હોય, સમજાયું હશે, પરંતુ મેં સમજાવવાની કોશિશ કરી છે. કઈ ભૂલચૂક હોય તો માફ કરજો. થોડી ફાસ્ટ ગઈ આજે, તમારી 5 મિનિટ મેં વધારે 10 મિનિટ વધારે લીધી, તો એના માટે માફી ચાહું છું. યસ, અમરીશ પ્રભુ, કોઈ છે સુદામા સેવામાં? નથી સુદામા સેવામાં નથી. ઓકે, ચાલો તો આપણે બધા મહામંત્રને સાથે બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ માતાજી. માતાજી પ્રણામ. કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ.